જય સાંઈનાથ. મિત્રો, આજનો આ પહેલો બ્રોડકાસ્ટ છે, વોઇસ બુલેટિન નંબર 7. આજે શુક્રવાર, તારીખ 27 માર્ચ 2020, સમય બપોરના 1:37. મિત્રો, આ બુલેટિન રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જે પોલિસી જાહેર કરી છે તેના મુદ્દાને સરળતાથી સમજાવવા માટે કરી રહ્યો છું. આપણું જે રોજનું બુલેટિન છે, જે સારા કામો થઈ રહ્યા છે તેની માહિતી આપતું હવે આ પછી થોડાક સમય બાદ હું તમારી સામે મૂકીશ. આપણા આ વોઇસ બુલેટિનને સારામાં સારો પ્રતિસાદ મળ્યો છે. છેક વલસાડથી માંડી સૌરાષ્ટ્રથી માંડી કચ્છથી માંડી ઉત્તર ગુજરાત બધે જ આપણી વાત પહોંચી છે અને સારા કામમાં ભગવાન બળપુરે એ પ્રમાણે એને સૌએ હૃદયપૂર્વક વધાવીને જે કંઈ થયું તે શરૂ કર્યું છે. દોસ્તો, નાણાં એ કોઈ પણ અર્થવ્યવસ્થાની લાઈફ લાઈન એટલે કે જીવાદોરી અથવા કરોડરજ્જુ છે. ટર્મ લોન ઉપરનું મોરેટોરિયમ, વ્યાજનો વસૂલાત મુલતવી રાખીને હવે એને ડિફોલ્ટ ચૂક નહીં ગણવામાં આવે તેવું રિઝર્વ બેંકના ગવર્નરે જાહેર કર્યું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું માનવું છે કે ક્રૂડ ઓઇલના ભાવ જે રીતે ઘટ્યા છે એને પગલે વિક્રમી અનાજ ઉત્પાદનને કારણે ખાધા ખોરાકીની ચીજવસ્તુઓના ભાવ પણ ઘટશે. શેર બજારમાં કડાકો બોલે તેને તમારી બેંકમાં પડેલી ડિપોઝિટની સલામતી સાથે કંઈ જ લેવા દેવા નથી. ડિપોઝિટરોએ એમના નાણાંની સલામતી બાબત કોઈ ચિંતા ન કરવી એવું રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસનું કહેવું છે. ભારતીય બેન્કિંગ વ્યવસ્થા સલામત છે અને આ વ્યવસ્થા સ્થિર અને સલામત રહે તે માટેની બધી જ ચિંતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કરી રહી છે. દોસ્તો, આજે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જે નીતિ જાહેર કરી છે એ ખરેખર જેને આક્રમક નીતિ કહી શકાય આજની પરિસ્થિતિમાં એવી અને વખાણવા લાયક છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જાહેર કરેલ પગલાંને કારણે 3,74,000 કરોડની તરલતા એટલે કે લિક્વિડિટી, નાણાં પુરવઠો, એનો એક બૂસ્ટર ડોઝ આપણી અર્થવ્યવસ્થાને આપવામાં આવ્યો છે. આ જાહેરાત આજે 26 માર્ચને શુક્રવારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શક્તિકાંત દાસ દ્વારા કરવામાં આવી છે. રિઝર્વ બેંક દ્વારા જાહેર કરવામાં આવેલ આ હિંમતપૂર્વકના પગલાંની કુલ કિંમત GDPના લગભગ 3.2% થાય. કુલ કિંમત GDPના લગભગ 3.2% થાય. રકમની દ્રષ્ટિએ 3,74,000 કરોડ આવનાર 3 મહિના માટે બેંકોને જે હપ્તા ભરવાના થતા હોય તે હપ્તા અથવા તો ટર્મ લોન હોય કે વર્કિંગ કેપિટલ હોય, જે કંઈ બેંકનો હપ્તો ભરવાનો થતો હોય એને આજે જાહેર કરવામાં આવેલ પોલિસી પ્રમાણે મુલતવી રાખવામાં આવ્યું છે. હવે હપ્તો ભરવાની ચિંતામાંથી 3 મહિના માટે તમને મુક્તિ મળે છે. બેંકો તમારી પાસે ઉઘરાણી નહીં કરે, એ રકમ બાકી રહેશે, એના ઉપર કોઈ વ્યાજ કે દંડાત્મક વ્યાજ પણ નહીં ગણવામાં આવે. અને આ વસ્તુને કારણે જે બેંકોને તકલીફ ઊભી થાય એસેટ ક્લાસિફિકેશન ડાઉનગ્રેડ કરવાની એટલે NPA તરફ લઈ જવાની, તેમાંથી બેંકોને મુક્તિ આપવામાં આવી છે. તમને હપ્તા ચૂકવવા માટે 3 મહિનાનું મોરેટોરિયમ એટલે કે છૂટ આપવામાં આવી છે. ઉદ્યોગ ધંધા માટે આ મોટી રાહતરૂપ બાબત છે. ઘરની લોન લીધી હોય એના હપ્તા ક્યાંથી ચૂકવીશું એની ચિંતા જે કરતા હોય તેમના માટે, અથવા તો વેહિકલ માટે, વાહન માટે કે અન્ય કોઈ લોન લીધી હોય એના હપ્તા ભરવાના જોગવાઈ કઈ રીતે કરીશું તેની ચિંતા કરતા હોય તે બધા માટે આ ખૂબ મોટી રાહતના સમાચાર છે. આવનાર 3 મહિના તમારે હપ્તો ભરવાનો નથી અને એના ઉપર કોઈ પણ પ્રકારનો વ્યાજ લાગશે નહીં, એ વાત તમને સમજણ પડવી જોઈએ. ઇન્વેસ્ટમેન્ટ ગ્રેડ કોર્પોરેટ બોન્ડમાં રોકાણ કરવા માટે બેંકોને અપાયેલ છૂટને કારણે અત્યારે નાણાં બજારમાં જે લિક્વિડિટી, તરલતા ઘટી ગઈ છે, નાણાંનો પ્રવાહ ઘટી ગયો છે તે પુનઃ સુધરશે. આથી આગળ CRRમાં 100 બેઝિસ પોઈન્ટના ઘટાડા સાથે રેપો રેટ અને રિવર્સ રેપો રેટમાં ઘટાડો પણ લિક્વિડિટીમાં વધારો કરશે. NBFC અને MFS ને લઈને વધારાની લિક્વિડિટી વિન્ડો ઊભી કરાશે તેવી અપેક્ષા હતી, જે થયું નથી. કદાચ ભવિષ્યમાં તે જરૂર પડે તો આ ઉપયોગમાં લેવા માટે બાકી રખાયું હશે. કટોકટીના પગલા તરીકે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટ કટ કર્યા છે. રેપો રેટમાં
75 બેસિસ પોઈન્ટ ઘટાડીને 4.4% અને રિવર્સ રેપો રેટમાં 90 બેસિસ પોઈન્ટ ઘટાડીને 4% કર્યો છે, જેને કારણે બેંકો પોતાના વધારેના પૈસા રિઝર્વ બેંક પાસે પાર્ક કરતી હતી, ડિપોઝિટ મૂકતી હતી, તેમાં હવે આકર્ષણ રહેશે નહીં. રિઝર્વ બેંકે રેપો રેટ ઘટાડીને 4% કર્યો રિઝર્વ બેંકે રેપો રેટ ઘટાડીને 4.4% કર્યો તેનો તો જ અર્થ સરે જો બેંકો આ તેમજ અગાઉના રેટ કટનો લાભ ગ્રાહકોને જેમનો તેમ આપે અને એમાંથી પોતાના માટે કંઈક રાખવાની લાલચ જતી કરે. સીઆરઆરમાં રાહતને કારણે બેંકોને વધારાનું ફંડ નીચા વ્યાજે મળશે, જેનો યોગ્ય ઉપયોગ જરૂરી છે. ઘટેલા આ વ્યાજદરનો પોતાનું ઘર વસાવવા માટે લોન લેનાર પર પણ ફાયદાકારક અસર થશે અને એ રીતે રિયલ એસ્ટેટના ધંધાને પણ ફાયદો થશે. બેંકો માટે આ મિક્સ પેકેજ છે. સીઆરઆર રેટને કારણે તેમને વધારાના નાણાં ઓછા વ્યાજે ઉપલબ્ધ બનશે. 90 દિવસ માટે આ પેટે કોઈ જોગવાઈ કરવાની નથી. જ્યારે બીજી બાજુ નીચા વ્યાજના દર, ધિરાણ માટેનું દબાણ અને અસેટ ક્વોલિટી ડિટિરિયોરેશન એટલે કે અસ્કયામતોની ગુણવત્તામાં ઘસારો આ નકારાત્મક પાસા છે. આ પોલિસી વિકાસને જાજો વેગ ભલે ના આપી પણ કોલેપ્સ એટલે કે અર્થવ્યવસ્થા કડક કકડ ભૂસ કરતી તૂટી પડે તેને જરૂર બચાવશે. મિત્રો, કટોકટીની પળે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ખાસ્સું મોટું પેકેજ, જેની કિંમત મેં જણાવી રૂપિયાની દ્રષ્ટિએ તમને ખૂબ મોટી કિંમત થાય, તે આપણી અર્થવ્યવસ્થાને બચાવવા માટે અને તમને સૌને જો બેંકનો હપ્તો ભરવાનો હોય તો એ ભરવામાં રાહત આપવા માટે, તમે જે લોન લીધી હોય એના પર હવે વ્યાજના દરો નીચા થઈ જશે એટલે એ હપ્તામાં પણ તમને રાહત મળશે. આ બધી બાબતે આપણા સાથે સીધી વાત આપણી વાત સમજીને, તમને યાદ હોય તો આજથી લગભગ 5-1 દિવસ પહેલા મેં એક નોંધ મૂકી હતી, એમાં આ બધા જ પગલા લેવામાં આવે તેનો નિર્દેશ કર્યો હતો. આજે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની જે પોલિસી જાહેર થઈ છે તેમાં જે પગલા લેવામાં આવ્યા છે તેના કારણે હાલ લોનના હપ્તા ભરવામાંથી મુક્તિ, વ્યાજ ઉપર રાહત અને અન્ય પગલાઓને કારણે વેપારીઓ અને ઉદ્યોગપતિઓને વધારાના નાણાં છૂટા થાય, એમને એમની જે ફંડની જરૂરિયાત હોય, લિક્વિડિટીની જરૂરિયાત હોય એ બેંકો પાસેથી મળી રહે એવી વાત રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ કરી છે. કાલે નિર્મળા સીતારમણે 1.7 લાખ કરોડનું પેકેજ જાહેર કર્યું. આજે 3.74 લાખ કરોડ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, એટલે કુલ મળીને બેનો સરવાળો કરીએ તો લગભગ 5,40,000 કરોડ રૂપિયા જેટલું પેકેજ અત્યાર સુધીમાં ભારત સરકાર અને સંલગ્ન કેન્દ્રીય બેંક રિઝર્વ બેંક દ્વારા આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ભારત સરકાર દ્વારા 2 રૂપિયા કિલો ઘઉં અને 3 રૂપિયા કિલો ચોખા, એ પ્રમાણે વ્યક્તિ દીઠ 7 કિલો અનાજ 3 મહિના માટે આગોતરું આપવાની વાત, ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા 1 મહિનાનું રેશન ગરીબીની રેખા નીચે જીવતા લગભગ 20 લાખ પરિવારોને એટલે કે 3.5 કરોડ લોકોને આપવાની વાત કરવામાં આવી છે. સરકાર પોતાની રીતે બનતું બધું જ કરી રહી છે, આપણે ધીરજ રાખવાની છે. સરકારે એ પણ વાત કરી છે કે પરપ્રાંતીય મજૂરો જે આ રાજ્યમાં જો ફસાયા હોય તો તેના નિભાવ માટેની વ્યવસ્થા પણ સરકાર દ્વારા કરવામાં આવશે. એટલે આવા કોઈ કિસ્સા હોય તો પ્રાંત ઓફિસરશ્રી અથવા મામલતદારશ્રીને ધ્યાને મૂકી એ માટેની સરકાર દ્વારા શું સવલત મળે છે તે જોઈ આપણો એમાં સાથ જોડી આગળની કાર્યવાહી કરવી. મારે ફરી એકવાર અભિનંદન આપવા છે કાકોશી વિસ્તારના ઈંટોના ભઠ્ઠાવાળાઓને, જે 10,000 જેટલા મજૂરોને સાચવીને બેઠા છે. મારે અભિનંદન આપવા છે ભાવનગરમાં કોમલકાંત શર્મા જેવા મિત્રને, જે અલંગના પોતાના રસોડે જે મજૂરો આવે છે જમવા તેમને જમાડે છે. અભિનંદન આપવા છે જલારામ મંદિર દ્વારા, અથવા તો મને કાલે જ આરુણી ભગતનો ફોન હતો, ગોંડલમાં પાપ્સ સંસ્થા દ્વારા કરવામાં આવેલી રાહતની કામગીરીને જરૂર અભિનંદન આપવા છે. અમદાવાદની કર્ણાવતી અને રાજપથ જેવી ક્લબોને, જેમના દ્વારા લાખોની સંખ્યામાં ફૂડ પેકેટના વિતરણની વ્યવસ્થા કરવામાં આવી છે. આવા તો અનેક દાખલા છે, હવે પછીના બુલેટિનમાં એનો ઉલ્લેખ કરીશું આપણે. પણ અત્યારે તો રિઝર્વ બેંકે તમને બેંકોના હપ્તા ભરવામાંથી મુક્તિ અપાવી દીધી, તમારા બાકી રહેતા લેણા ઉપર પણ વ્યાજના દર ઘટી જાય એ પ્રકારની વ્યવસ્થા કરી, એ માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો આભાર માનીએ. શશિકાંત દાસ ખરા સમયે સંકટ સમયની સાંકળ બનીને મેદાનમાં આવ્યા એ માટે એમનો આભાર માનીએ. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની
જે સમિતિ છે આ બાબતની, એ સમિતિના સભ્યોનો પણ આભાર માનીએ. મિત્રો, સારું થવા તરફ આપણે આગળ વધી રહ્યા છે. ફરી એકવાર જ્યારે કટોકટી હોય ત્યારે એક નાની સરખી ભૂલ પણ ભારે પડી જતી હોય છે. કોઈ પણ પ્રકારની આમાં છૂટછાટ લેવાની નથી. સરકારે જે કંઈ કહ્યું હોય તેનો ચુસ્ત દુરસ્ત રીતે અમલ કરવાનો છે. સોશિયલ ડિસ્ટન્સિંગ એટલે એકબીજાથી અંતર રાખવાના, ઘરમાં પણ 5 ફૂટનું અંતર રાખીને બેસવાનો નિયમ બિલકુલ ચુસ્ત રીતે પાળવાનો છે. દોસ્તો, આપણે ચોક્કસ આ કટોકટીમાંથી બહાર આવી જઈશું. આની વધારે વિગતો અને ચર્ચા આજે રાત્રે 9 વાગે ગુજરાત સમાચાર ટેલિવિઝન પર તમને જોવા મળશે. કદાચ 4 થી 5 વાગ્યાના સમયગાળામાં પણ આ ચર્ચા જોવા મળશે. તમે આ રોગને કારણે માનસિક રીતે ન પડી ભાગો એ માટે ગુજરાત સમાચાર ટેલિવિઝન તરફથી ગઈકાલે એક સરસ મજાની ચર્ચા 1 કલાકની અગ્રણી મનોચિકિત્સક ડોક્ટર પ્રશાંત તેવાણી સાથે. માર્ગદર્શન મળે એ માટે કાર્યરત છે. જરૂર